નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 માં વાણિજ્ય પત્ર વ્યવહાર વિષયની અંદર પ્રકરણ નંબર 3 કર્મચારી વિષયક પત્ર વ્યવહારમાં નોકરી સમાપ્તિના નમૂનાના પત્રો વિશેની માહિતી મેળવશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નોકરી સમાપ્તિ અંગેના જે નમૂનાના પત્રો છે તેના વિશેની માહિતી મેળવશું. જેમાં સૌપ્રથમ નોકરીની સમાપ્તિની જાણ કરતો પત્ર જે છે તેના વિશે માહિતી મેળવીએ. ગરવી ગુજરાત ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, એડ્રેસ જોઈએ 105 સુમેરુ ટાવર, ઓઢવ, અમદાવાદ 382 450, 2 નવેમ્બર 2017. ફોન નંબર 079 એટલે કે એસટીડી કોડ, ઈમેલ garvigujarat@gmail.com. આંતરિક સરનામું જોઈએ શ્રી ભાવિન વ્યાસ, સેલ્સ એક્ઝિક્યુટિવ, ગરવી ગુજરાત ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, ઓઢવ, અમદાવાદ 382 450. વિષય સેવા સમાપ્તિની જાણ અંગે. શ્રીમાન, 2 વર્ષ માટે કરારના ધોરણે મંજૂર કરવામાં આવેલી આપની સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકેની નિમણૂકની સમય મર્યાદા 30મી નવેમ્બર 2017 રોજ પૂરી થાય છે તે આપને વિદિત હશે જ. વિદિત એટલે જાણ. શું કહે છે કે શ્રી ભાવિન વ્યાસ પોતે અત્યારે હાલમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે પોતે ગરવી ગુજરાત ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં ફરજ બજાવી રહ્યા છે અને જ્યારે તેઓની નિયુક્તિ થઈ ત્યારે 2 વર્ષ માટે તેમને કરારના ધોરણે બરાબર આ સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે નું પદ સોંપવામાં આવ્યું હતું, એમની નિયુક્તિ કરવામાં આવી હતી. હવે એ સમય મર્યાદા જે છે, કરારની જે તારીખ જે છે એની સમય મર્યાદા બરાબર એ 30મી નવેમ્બર 2017 રોજ પૂરી થાય છે. એટલે એનો અર્થ એ જો 2015માં શ્રી ભાવિન વ્યાસ પોતે જોડાણા હશે તે આપને વિદિત હશે. વિદિત એટલે જાણ. આપની નિમણૂક ઉત્તર ગુજરાતના 3 જિલ્લાઓમાં કંપનીના ઉત્પાદનોના પ્રચાર અને પ્રસાર માટે કરવામાં આવી હતી. જ્યારે આપની નિમણૂક કરવામાં આવી ત્યારે ઉત્તર ગુજરાતની અંદર 3 જિલ્લાઓ જે છે એમાં કંપનીના ઉત્પાદનના પ્રચાર અને પ્રસાર. પ્રચાર બરાબર એટલે એક પ્રકારે જાહેરાત, અને પ્રસાર એટલે ફેલાવો. જે કોઈ ઉત્પાદન થઈ રહ્યું છે એની જાહેરાત થાય અને વધુમાં વધુ એ લોકો સુધી એની માહિતી પહોંચે, એટલે એના પ્રસાર માટે આ હેતુથી કરવામાં આવી હતી. આપના દ્વારા રજૂ થયેલ ત્રિમાસિક અહેવાલો સૂચવે છે કે આપની નિમણૂક ઉત્તર ગુજરાતમાં સારું બજાર વિકસાવવામાં સફળ નીવડી છે. ખરેખર જે તમને કામગીરી 3 જિલ્લા માટે જે સોંપવામાં આવી હતી ઉત્પાદનોના પ્રચાર અને પ્રસાર માટે, તેના દ્વારા જે 3 મહિનાના જે અહેવાલો રજૂ થયા છે, ત્રિમાસિક અહેવાલો જે રજૂ કરવામાં આવ્યા છે, તેના દ્વારા એવું જાણવા મળ્યું છે કે ઉત્તર ગુજરાતમાં સારું બજાર બરાબર વિકસાવવામાં તમે સફળ નીવડ્યા છો. ખરેખર તમે શ્રેષ્ઠ કામગીરી કરી છે. સંચાલકોને આ બાબતનો સંતોષ અને આનંદ છે. ખરેખર તમે જે યોગ્ય કામગીરી કરી છે એ બાબતનો સંચાલક મંડળને જે છે એ સંતોષ અને આનંદ છે. કાર્યકાળ સમાપ્તિના છેલ્લા દિવસે આપની બાકી નીકળતી લેણી રકમ અને સંતોષકારક કાર્ય પૂર્ણ કર્યા અંગેનું પ્રમાણપત્ર આપવામાં આવશે. શું કે છે, જ્યારે નોકરી પૂર્ણ કરો છો, કરાર પૂર્ણ થાય છે ત્યારે છેલ્લા દિવસે બરાબર તમારી જે બાકી નીકળતી લેણી રકમ એટલે જે કાંઈનો પગાર છે, જે કાંઈ ભથ્થા બાકી હોય બરાબર, જે કાંઈ એના લેણી રકમ જે બાકી રહેતી રકમ છે અને સંતોષકારક કાર્ય પૂર્ણ કર્યા અંગેનું પ્રમાણપત્ર એટલે કે અનુભવનું પ્રમાણપત્ર. એક પ્રકારે અહીંયા શબ્દ જે નથી રજૂ કર્યો પણ ખાસ ટેક્સ્ટ બુકમાં પણ આ ખાસ સમજજો કે અહીંયા સંતોષકારક કાર્ય પૂર્ણ કર્યા અંગેનું પ્રમાણપત્ર એટલે અનુભવનું પ્રમાણપત્ર, જેને એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ કહી શકાય, તે પણ આપને આપવામાં આવશે. આપની ઉજ્જવળ અને પ્રગતિકારક કારકિર્દી માટે શુભેચ્છાઓ. બરાબર, અમે ભવિષ્યમાં પણ તમારી કારકિર્દી છે વધુ ઉજ્જવળ અને પ્રગતિકારક નીવડે તે માટે અમે શુભેચ્છા આપીએ છીએ. આપનો વિશ્વાસુ જીતેન્દ્ર શુક્લા, મુખ્ય કાર્યપાલક અધિકારી, ગરવી ગુજરાત ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. તો આ પત્રની અંદર ગરવી ગુજરાત ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા શ્રી ભાવિન વ્યાસ સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે પોતે જે ફરજ બજાવી રહ્યા છે તેમને તેમનો 2 વર્ષનો જે કરારનો જે સમયગાળો છે એ પૂર્ણ થાય છે તેટલા માટે તેમને છૂટા કરવાનો આ પત્ર લખી રહ્યા છે, ફરજ મુક્ત કરવા માટે. પણ એવું બની શકે
કે કદાચ આને આ જ કોન્ટ્રાક્ટ પૂર્ણ થયા બાદ ફરી વખત નવો કોન્ટ્રાક્ટ નવો કરાર રિન્યુ કરી અને પાછા પુનઃ એમને નોકરી પર હાજર કરવામાં આવી શકે. એટલે કદાચ આપને કોઈને એવો પ્રશ્ન થતો હોય કે આ કર્મચારીએ તો શ્રેષ્ઠ કામગીરી કરી છે, સારી કામગીરી કરી, છતાં શા માટે એમને ફરજ સમાપ્તિ એમની નોકરી સમાપ્તિ માટે પત્ર લખવામાં આવે છે, તો ખાસ મિત્રો અહીંયા સમજો એમનો 2 વર્ષનો જે કરારનો જે સમયગાળો છે ને એ પૂર્ણ થઈ રહ્યો છે 30મી નવેમ્બર 2017 ના રોજ. એટલા માટે સંસ્થાના નિયમ અનુસાર એમને ફરજ મુક્ત કરવા જરૂરી હોય આ નોકરી સમાપ્તિ અંગેનો જે પત્ર છે, જાણ કરતો જે પત્ર છે એ લખવામાં આવી રહ્યો છે. પહેલો નમૂનાનો પત્ર જોયા બાદ હવે આપણે બીજા નમૂનાના પત્ર વિશેની વાત કરીશું. નંબર 2 ઉપર છે ફરજિયાત સેવા નિવૃત્તિના આદેશનો પત્ર. પહેલો જે પત્ર હતો એની અંદર પણ એક પ્રકારે આદેશ જ કરવામાં આવ્યો હતો, બરાબર, અને બીજા પત્રમાં પણ એક પ્રકારે આદેશ જ કરવામાં આવી રહ્યો છે. ફરજિયાત સેવા નિવૃત્તિના આદેશનો પત્ર. સૌરાષ્ટ્ર કોઓપરેટિવ બેંક લિમિટેડ, શાખા ક્રમાંક 10, સ્ટેશન રોડ, ધારી, જિલ્લો અમરેલી, 364 522, 5મી ડિસેમ્બર 2017. ફોન નંબર જે છે એમાં એસટીડી કોડ અમરેલીનો જે છે, બરાબર, એ છે 02792. શ્રી રાજકિરણ પુરોહિત. આંતરિક સરનામું જે છે એટલે કે કર્મચારી જે છે એ પોતે શ્રી રાજકિરણ પુરોહિત છે. હિસાબનીશ એમનો હોદ્દો અહીંયા દર્શાવવામાં આવ્યો છે. શાખા ક્રમાંક 10, સ્ટેશન રોડ, ધારી, જિલ્લો અમરેલી, 364 522. વિષય ફરજિયાત સેવા નિવૃત્તિનો આદેશ, એટલે કે સંસ્થા દ્વારા આજે સૌરાષ્ટ્ર કોઓપરેટિવ બેંક લિમિટેડ જે છે એમના દ્વારા ફરજિયાત આ કર્મચારીને છૂટા કરવા માટે ફરજ મુક્ત કરવાનો આદેશ કરતો આ પત્ર લખવામાં આવી રહ્યો છે. શ્રીમાન, ઉપયુક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે આપની સામેના ગંભીર નાણાકીય ગેરરીતિના આક્ષેપના સંજોગોમાં ખાતાકીય તપાસ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી. શું કહે છે કે શ્રી રાજકિરણ પુરોહિત જે છે એ પોતે જે હિસાબનીશ તરીકે ફરજ બજાવી રહ્યા છે તેમને આ વિષયના અનુસંધાને એવું જણાવે છે કે આપની સામેના ગંભીર નાણાકીય ગેરરીતિ, એટલે કે આ કર્મચારીએ પોતે નાણાકીય ગેરરીતિ આચરેલી છે, બરાબર છે, હિસાબી ગોટાળા કરેલા છે, એના આક્ષેપના સંજોગોની અંદર ખાતાકીય તપાસ સમિતિ જે નીમવામાં આવી હતી, એટલે અત્યારે પોતે હાલમાં આમ સમજો ને તો શ્રી રાજકિરણ પુરોહિત પોતે અત્યારે અપકર્ષના મુદ્દામાં જે આપણે ડિમોશન જે કહી શકીએ, બરાબર, એ ડિમોશન ઉપર અપકર્ષના હોદ્દા પર એ રીતે કાર્ય કરી રહ્યા છે. તેણે રજૂ કરેલ અહેવાલ અનુસાર આપની સામેના ગંભીર નાણાકીય ગેરરીતિના આક્ષેપ પુરવાર થયા છે. જ્યારે પણ તમે હિસાબી ગોટાળા એટલે કે નાણાકીય ગેરરીતિ આચરી એવી શંકા ઊભી થઈ ત્યારે સંચાલક મંડળ દ્વારા તમને સૌપ્રથમ તો અપકર્ષમાં મૂકવામાં આવ્યા આ હિસાબનીશ તરીકે, બરાબર, અને એના દ્વારા જે ખાતાકીય સમિતિ રચવામાં આવી હતી, તપાસ સમિતિ, બરાબર, એમના દ્વારા પણ જે તપાસ કરવામાં આવી એ અનુસાર ગંભીર નાણાકીય ગેરરીતિના આક્ષેપ જે છે, બરાબર, એ પુરાવા જે છે એ સાબિત થઈ ગયા છે, પુરવાર થયા છે, જેના પરિણામ સ્વરૂપ તાત્કાલિક અસરથી આપને કાયમ માટે ફરજિયાત સેવા નિવૃત્તિનો આદેશ આપવામાં આવે છે. જે કોઈ તપાસ સમિતિ નીમવામાં આવી હતી તેણે જે અહેવાલ રજૂ કર્યો તે અનુસાર તમે પોતે, એટલે કે શ્રી રાજકિરણ પુરોહિત જે છે એ પોતે આ ગંભીર નાણાકીય ગેરરીતિ જે છે એમાં પોતે સામેલ છે. એટલા માટે આ સંસ્થા જે છે એટલે કે સૌરાષ્ટ્ર કોઓપરેટિવ બેંક લિમિટેડ એ પોતે આ પરિણામ સ્વરૂપ તાત્કાલિક અસરથી આ શ્રી રાજકિરણ પુરોહિતને કાયમ માટે ફરજિયાત સેવા નિવૃત્તિનો આદેશ આપે છે, એટલે કે કાયમ માટે એમને નોકરીમાંથી છૂટા કરવાનો આદેશ આપે છે. પરંતુ માનવતાના ધોરણે આપણે નિવૃત્તિ બાદ મળનારા લાભોને નિયંત્રિત કરવામાં આવતા નથી, બરાબર, તે આપ જાણશો. જ્યારે પણ અમે તમને છૂટા કરશું ત્યારે એક માનવતાના ધોરણે, બરાબર, તમને, એટલે આપણે અહીંયા થોડીક સુધારો કરજો મિત્રો, બરાબર, આપને શબ્દ અહીંયા ખાસ મૂકવો જોઈએ, બરાબર, નિવૃત્તિ બાદ એટલે કે તમને છૂટા કર્યા બાદ જે કોઈ લાભ મળવા પાત્ર છે, જેમ કે પ્રોવિડન્ટ ફંડ છે, ગ્રેચ્યુઇટી છે, પેન્શનનો લાભ છે, એ કોઈ લાભ અમે અટકાવતા નથી, તે બાબત આપ જાણશો. આપનો વિશ્વાસુ જયેશ અમીન, શાખા પ્રબંધક, સૌરાષ્ટ્ર કોઓપરેટિવ બેંક લિમિટેડ, એટલે કે જયેશ અમીન જે છે શાખા અધિકારી, એમના દ્વારા શ્રી રાજકિરણ પુરોહિતને આ પત્ર લખવામાં આવી રહ્યો છે, બરાબર. હવે મિત્રો અહીંયા ટેક્સ્ટ બુકમાં નકલ રવાના દર્શાવ્યા નથી, પણ અહીંયા આપણે દર્શાવવું જરૂરી છે, કારણ કે હિસાબી ખાતું એટલા માટે કે હવે આ કર્મચારીને હિસાબી વિભાગમાંથી દૂર કરવામાં આવશે, ફરજ મુક્ત કરવામાં આવશે,
અને વહીવટી વિભાગ એટલા માટે કે ખાસ કરીને એનો જે રેકોર્ડ છે, બરાબર, પોતે અત્યારે હિસાબનીશ તરીકે ફરજ બજાવી રહ્યા છે, એ હોદ્દાને લગતી જે કોઈ માહિતી છે અને અહીંયા નાણાંને લગતી જે કોઈ બાબત, એટલે કે ખાસ કરીને એની લેણી નીકળતી રકમ કે જે કોઈ નિવૃત્તિ બાદ મળનારા લાભ છે એના વિશેની માહિતીથી વાકેફ કરવા માટે આ બંને વિભાગો જે છે એનો ઉલ્લેખ અહીં નકલ રવાનામાં દર્શાવેલ છે. તો ખાસ મિત્રો ટેક્સ્ટ બુકની અંદર એ ઉલ્લેખ એટલે કે ખાસ તમે એમાં એડ કરજો, બરાબર. તો આ પત્રની અંદર આપણે એવું જોઈએ તો સૌરાષ્ટ્ર કોઓપરેટિવ બેંક લિમિટેડ દ્વારા શ્રી રાજકિરણ પુરોહિત જે છે એ પોતે ગંભીર નાણાકીય ગેરરીતિની અંદર પોતે સંડોવાયેલા છે અને તેના સામે જે કોઈ ખાતાકીય તપાસ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી તેના દ્વારા જે કોઈ એને પુરાવા રજૂ કરેલા છે તેમાં પોતે ઇન્વોલ્વ છે, પોતે સામેલ છે, તે હેતુથી તેને તાત્કાલિક ધોરણ અસરથી કાયમ માટે ફરજિયાત સેવા નિવૃત્તિ એટલે કે ફરજ મુક્ત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો આ પત્ર સાથે અહીંયા પ્રકરણ નંબર 3 જે છે કર્મચારી વિષયક બાબતોનો પત્ર એ આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. આપને કોઈ પ્રશ્ન હોય, બરાબર, ટેક્સ્ટ બુકને લગતો એટલે કે ટૂંકમાં આ ચેપ્ટરને લગતો અથવા આ પત્રોને લગતો, તો આપ ખાસ મને કોમેન્ટ દ્વારા અથવા તો મેસેજ દ્વારા જાણ કરશો.